हेलो विद्यार्थी मित्रों, फरी एक बार सबनु स्वागत छे एजुटेक इंस्टीट्यूटना आ वीडियो लेक्चर सीरीज में। बाळको, आपणे भणता हता आगामी प्रकरण 8 नंबर नी वात करता था आपणे। प्रकरण नंबर 8 जेनुं नाम छे कुदरती संसाधनों, एनी थोड़ी घणी चर्चा आपणे करेली अने एमा गया अंके आपणे कंईक आवी वात करेली के संसाधनोना उपयोगो केटला छे। बाळको, संसाधनोना उपयोगो त्रण छे जेनी आपणे गया अंके चर्चा करेली, जेमा पहेलो उपयोग आपणे समजेला खोराक तरीकेनो उपयोग, त्यारबाद काचा मालना स्त्रोत तरीके संसाधनोनो उपयोग करवामां आवे छे, अने छेल्ले शक्ति संसाधन तरीके तेनो उपयोग करवामां आवे छे। आटनुं नॉलेज आपणे गया अंकना वीडियोनी अंदर लीधेलुं। जो तमे हजु सुधी पण आ वीडियो नथी जोयो तो ऊपर आई बटन पर क्लिक करो अने त्यारबाद ए वीडियो ने जो ने त्यारबाद आ वीडियो ने निहाळो, जेथी करीने आपने आगला अंकनी अंदर शू चालू छे एनी पूरेपूरी माहिती मळी रहे। बाळको, हवे आपणे नेक्स्ट भणवा जई रह्या छीए कुदरती संसाधनोना प्रकार विशे। कुदरती संसाधनोना प्रकार केटला छे अने कया आधार उपर एना प्रकारो पाडवामां आवे छे एने विषे चर्चा आपणे आजना आ वीडियोनी अंदर करवाना छीए। बाळको, कुदरती संसाधनना टोटल 3 प्रकार छे। 3 प्रकारे कुदरती संसाधनोनो कार्यक्रम करवामां आवे छे, जेमां पहेलुं छे मालिकीना आधारे। मालिकीना आधारे जे संसाधन जेनुं छे ए तेनो मालिक, ए प्रकारे एना एक प्रकार पाडवामां आवे छे। त्यारबाद बीजू छे वितरण क्षेत्रना आधारे। अमुक संसाधनों छूटा छवाया होय छे, अमुक ने अमुक मळेला होय छे, अमुक ने नथी मळेला होता, तो ए वितरण कहेवाय। तो ए वितरण क्षेत्रना आधारे पण संसाधनोना प्रकार पाडवामां आवे छे। अने त्रीजू छे पुनः प्राप्यताना आधारे, एटले के एक वखत वपराश थया बाद बीजी वखत आपणने ए संसाधन मळशे के नहीं तेनो कार्यक्रम आ त्रीजा प्रकारनी अंदर मूकेलो छे। तो बाळको, चलो फटाफट सेट थई जाओ, हेन्ड्स फ्री भराई दो, मोबाइलनी सामे व्यवस्थित बेसी जाओ, नोट पेन साथे राखो जेथी करीने मुद्दाओ लखता फावे। आगळ आपणे वात करीए छीए पहेला प्रकारनी के मालिकीना आधारे संसाधन कई रीते आनो प्रकार पड़े छे। बाळको, अहींया पहेली वात आपणने करेली छे व्यक्तिगत संसाधन। व्यक्तिगत संसाधन एटले के कोई परिवार के परिवारनी मालिकीनी होय, कोई व्यक्तिनी होय, एने आपणे व्यक्तिगत संसाधन कहीए छीए। कोई एक माणस पासे छे दे वस्तु छे, संसाधन छे, दाखला तरीके जमीन अने मकान। कोई जमीन होय, कोई जमीननो टुकड़ो होय, कोई प्लॉट होय, कोईनुं मकान, ए जे ते व्यक्तिनी मालिकीनुं छे। हूँ के तमे ए कोई वापरी शकवाना नथी, એ તેનું છે અને એનું જ રહેશે, તો એને કહેવાય વ્યક્તિગત સંસાધન। તો માલિકીના આધારે પણ એની અંદર પણ આ એક પેટા પ્રકાર પડે છે વ્યક્તિગત સંસાધન, જે કોઈ વ્યક્તિ કે પરિવારની માલિકીનું છે। દાખલા તરીકે જમીન ને મકાન આપણે જોયું। બીજું છે રાષ્ટ્રીય સંસાધન। રાષ્ટ્રીય સંસાધન એટલે કોઈ પણ દેશ કે પ્રદેશની સાર્વજનિક સંપત્તિ છે। દાખલા તરીકે આ દેશના રોડ રસ્તાઓ, આ દેશના જે રોડ રસ્તાઓ છે એ માત્ર ને માત્ર તમારા નથી, મારા નથી, દેશના દરેકે દરેક નાગરિકના છે। કોઈ પણ દેશ કે પ્રદેશની સાર્વજનિક સંપત્તિ કહેવાય, આ ભારતની સાર્વજનિક સંપત્તિ છે। તમે રસ્તા ઉપર કાર્યક્રમ કરી નાખો પોતાનો છે એવું ગણાવી દો, એવું ચાલે નહીં, બરોબર છે? તો એ રોડ રસ્તા એ આખા દેશના બધા જ નાગરિકોની સાર્વજનિક સંપત્તિ છે, બરોબર? તો એમાં પણ એક બીજું ઉદાહરણ અહીંયા લીધું કે લશ્કર। તો લશ્કર જે ભારતની સુરક્ષા માટે લેવાય છે એ લશ્કર બધાની સાર્વજનિક સંપત્તિ છે। એવી જ રીતે આંતરરાષ્ટ્રીય વેપાર, અંદર અંદર જે વેપાર થાય છે એ વેપાર માટે જે સાધનો ઉપયોગમાં લેવામાં આવે છે એને પણ રાષ્ટ્રીય સંસાધન તરીકે ગણવામાં આવેલું છે। ત્રીજો પ્રેટા પ્રકાર છે વૈશ્વિક સંસાધન। વૈશ્વિક સંસાધન એટલે કે સમગ્ર વિશ્વની ભૌતિક અને અભૌતિક એવી તમામ સંપત્તિ કે જેનો ઉપયોગ માનવીના કલ્યાણમાં થતો હોય। દાખલા તરીકે સુરત દાદા, સુરત દાદા એ માત્ર તમારા નથી કે માત્ર મારા નથી, એ દુનિયાના દરેકે દરેક નાગરિકના છે, બરોબર? એવી કોઈ પણ વસ્તુ, દાખલા તરીકે હવા, દરિયામાં રહેલું પાણી, આ બધા જ જે સંસાધનો છે એ વિશ્વના દરેકે દરેક નાગરિકના છે।
सार्वजनिक संपत्ति छे। आनी पहला आपणे जे वात करीए राष्ट्रीय संसाधन हतुं ए मात्र कोई एक देशनी वात करी, अत्यारे जे आपणे वात करीए छीए ए वैश्विक संसाधन एटले के आखा विश्वनी वात करीए छीए। तो आखा विश्वनी अंदर जे संसाधन सहियारू छे, दाखला तरीके हवा, सूर्य, पाणी, आ बधुं ज वैश्विक संसाधन तरीके गणी शकाय छे, बराबर छे। तो एने वैश्विक संसाधन कहेवामां आवे, विश्वना बधा राष्ट्रोनी सहियारीथी एने मालिकीना संसाधनोनी अंदर मूकवामां आव्या छे। तो आ आपणे जोया मालिकीना आधारे संसाधन, एनी अंदर पण त्रण पेटा प्रकार पड़े छे। दाखला तरीके पहेलुं छे व्यक्तिगत संसाधन, बीजू छे राष्ट्रीय संसाधन ने तीजू छे वैश्विक संसाधन। व्यक्तिगत संसाधन एटले कोई एक व्यक्ति के परिवारनी मालिकीनुं होय, राष्ट्रीय संसाधन कोई एक देश प्रदेशनी सार्वजनिक संपत्ति छे, वैश्विक संसाधन समग्र विश्वनी संपत्ति छे। तो आ आपणे समझ्या मालिकीना आधारे संसाधन। बीजू छे वितरण क्षेत्रना आधारे संसाधन। तो जेम आपणे मालिकीना संसाधनो जोया एवी रीते अहींया वितरण क्षेत्रना आधारे टोटल चार प्रकार पड़े छे, अने एमां पहेलुं छे सर्वसुलभ संसाधन। सर्वसुलभ एटले बधाने माटे लाभदायी छे, बधाने ए જોઈશે જ। दाखला तरीके वातावरणमां रहेलो उपयोगी वायु, प्राणवायु छे आपणो, ऑक्सिजन ना लईए तो कार्यक्रम पूरो थई जाय, टाटा बाय बाय सीयू दुनियामांथी। तो ए ऑक्सिजन जे छे एने सर्वसुलभ संसाधन कहेवाय, वातावरणमां रहेला जेटला पण वायुओ छे ए सर्वसुलभ संसाधन गणવામાં આવે છે। ત્યારબાદ છે બીજું સામાન્ય સુલભ સંસાધન, એટલે કે જે સામાન્ય રીતે આપણને મળી રહે છે, બરાબર, જ્યાં પણ આપણે જઈએ એટલે મોટા ભાગે આપણને એ સંસાધન જોવા મળી શકે। દાખલા તરીકે ભૂમિ, ગમે ત્યાં જાઓ દરિયા સિવાય બધે જ જોવા મળશે, જમીન છે, ભૂમિ, બરાબર છે, જળ, પાણી તમને દરેક જગ્યાએ સામાન્ય રીતે મળી રહે છે, બરાબર। ગોચર, ગોચર એટલે ગાયો, જે ઘાસ ચરે છે એવા પ્રાણીઓ તમને લગભગ દરેક જગ્યાએ જોવા મળી શકે છે। તો આને કહેવાય સામાન્ય સુલભ સંસાધન। બીજું છે વિરલ સંસાધન, એટલે કે જે મર્યાદિત છે, જે બહુ વધારે પડતા પ્રમાણની અંદર પૃથ્વી પર રહેલા નથી, જેના પ્રાપ્તિ સ્થાનો પણ મર્યાદિત છે અને એવા સંસાધનો પણ મર્યાદિત છે। દાખલા તરીકે કોલસો, ખનિજ તેલ એ પૃથ્વીના પેટાળની અંદર અમુક મર્યાદાની અંદર જ રહેલા છે, વધારે પડતા પ્રમાણની અંદર છે નહીં। તેવો કોલસો, ખનિજ તેલ, સાથે સાથે વાત કરી છે કુદરતી વાયુ, તાંબુ, સોનું, યુરેનિયમ, આ બધા સંસાધનોને વિરલ સંસાધનની કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે, કે જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત છે, અને જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય એ પ્રમાણની અંદર મોંઘું હોય। દાખલા તરીકે આની અંદર ઉદાહરણમાં તમને જેટલા પણ ઉદાહરણો આપવામાં આવ્યા છે એ દરેકે દરેક અત્યારે હાલની પરિસ્થિતિમાં જોવા જઈએ તો દુનિયાની અંદર મોંઘા ભાવે મળે છે। કોલસો, ખનિજ તેલ, પેટ્રોલ, ડીઝલ, કુદરતી વાયુ છે, તાંબુ, સોનું, યુરેનિયમ, આ બધા જ ખનિજો એ આપણને મોંઘા ભાવે મળે છે, કારણ કે એના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત છે, એટલે આવા સંસાધનોનું આપણે ધ્યાન રાખવું પડશે। ચોથું છે એકલ સંસાધન, એટલે કે માત્ર ને માત્ર કોઈ એક જ જગ્યાએ જોવા મળશે, એક કે બે જગ્યાએ જે જોવા મળે એવા સંસાધન એને એકલ સંસાધન કહેવામાં આવે છે। એકલ સંસાધન એ વિશ્વમાં ભાગ્યે જ એક કે બે સ્થળે જોવા મળી શકે। દાખલા તરીકે ક્રાયોલાઇટ ખનિજ, ક્રાયોલાઇટ ખનિજ જે છે એ એક પ્રકારનું ખનિજ છે જે માત્ર ને માત્ર ગ્રીનલેન્ડ નામના પ્રદેશમાંથી જ મળી આવે છે, તો એને કહેવાય એકલ સંસાધન, જે ખૂબ જ રેર, ખૂબ જ દુર્લભ પરિસ્થિતિની અંદર આપણને જોવા મળે એવા સંસાધનો એટલે એકલ સંસાધનો। તો આ થયો સંસાધનનો બીજો પ્રકાર, વિતરણ ક્ષેત્રના આધારે એના ચાર પેટા પ્રકાર પડે છે, સર્વસુલભ સંસાધન, સામાન્ય સુલભ સંસાધન, વિરલ સંસાધન અને એકલ સંસાધન। સર્વસુલભ એટલે બધાને માટે લાભદાયી અને મળી જ રહેશે, એટલે કે વાતાવરણના વાયુઓ, ઓક્સિજન, નાઇટ્રોજન વગેરે। સામાન્ય સુલભ એટલે કે જ્યાં પણ આજુબાજુ જોવા જઈએ ત્યાં સામાન્ય રીતે તમને જોવા મળી શકે, એટલે કે ભૂમિ, જળ, ગોચર, આ બધું। વિરલ જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત છે, કોલસો, ખનિજ તેલ વગેરે। એકલ સંસાધન જે વિશ્વમાં ભાગ્યે જ તમને એક કે બે સ્થળે જોવા મળી શકે છે એવા સંસાધનો। આગળ બાળકો આપણે વાત કરીએ પુનઃ પ્રાપ્યતાના આધારે સંસાધન। પુનઃ પ્રાપ્યતાના આધારે બાળકો સંસાધનના પણ બીજા બે પેટા પ્રકાર પડે છે, જેમાં પહેલું છે પુનઃ પ્રાપ્ય સંસાધનો। પુનઃ પ્રાપ્ય સંસાધનો આપણે કોને કહીશું? પુનઃ પ્રાપ્ય સંસાધનો એટલે
जे संसाधनों पोतानी मेळे ज चोक्कस समय में वपराशी हिस्सानी पूर्ति करे छे। एटले के एवुं संसाधन जे एक वक्त वपराश थया बाद परत पाछू मळी शके छे। टूंकमां एवुं संसाधन के जे अखूट छे, जे क्यारेय पृथ्वी परथी खूटवानुं नथी, एवा संसाधन ने अपने नवीनीकरणीय संसाधन अने पुनः प्राप्य संसाधन कहीए छे। अहींया वधारे मगज फेरवानी जरूर नथी, नाम परथी आपणे तेनी व्याख्या लावी शकीए छीए। पुनः प्राप्य, पुनः एटले फरीवार, प्राप्य एटले मळशे, पुनः प्राप्य फरीवार मळशे एवा दरेके दरेक संसाधनोने आपणे पुनः प्राप्य संसाधनो कहेवाय। नवीनीकरणीय, ફરીથી એને નવા સ્વરૂપે મેળવીશું એને કહેવાય નવીનીકરણીય સંસાધનો। એટલે આ થયો પુનઃ પ્રાપ્યતાને આધારે એક પહેલો પેટા પ્રકાર જેનું નામ છે પુનઃ પ્રાપ્ય સંસાધનો, કે જે સંસાધનો આપણને ફરીવાર મળી શકશે, અખૂટ છે એવા સંસાધનો। બીજો પેટા પ્રકાર પડે છે પુનઃ અપ્રાપ્ય, પુનઃ એટલે કે ફરીવાર અપ્રાપ્ય મળવાના નથી। એની વ્યાખ્યા આપણે જોઈએ તો એવું કહે છે કે જે કુદરતી સંસાધનોનો એકવાર વપરાશ થયા પછી પુનઃ ઉપયોગમાં લઈ શકાતા નથી એવા સંસાધનો, એટલે કે ફરીવાર તેનું પુનઃ નિર્માણ થઈ શકતું નથી, એનું પુનઃ નિર્માણ કરી પણ શકાતું નથી એવા સંસાધનો, એટલે અનવીનીકરણીય સંસાધનો, પુનઃ અપ્રાપ્ય સંસાધનો। ફરી એકવાર એની વ્યાખ્યા નામ ઉપરથી કરી જુઓ, પુનઃ અપ્રાપ્ય, પુનઃ એટલે ફરીવાર, અપ્રાપ્ય મળવાના નથી એટલે કે જેનું પુનઃ નિર્માણ ફરીવાર કરી શકાતું નથી આવા સંસાધનોને કહીશું પુનઃ અપ્રાપ્ય સંસાધનો। બીજા શબ્દોમાં કહીએ તો અનવીનીકરણીય સંસાધનો, એટલે કે નવા સ્વરૂપે બીજી વાર આપણને મળશે નહીં। આના ઉદાહરણો જોઈએ, દાખલા તરીકે પુનઃ પ્રાપ્યનું કે જે આપણને ફરીવાર મળશે, સુરત દાદા, બરાબર, સુરત દાદા ક્યારેય મળવાના નથી, પૃથ્વી પરનું પાણી ક્યારેય જવાનું નથી, અખૂટ છે, ક્યારેય આપણે એની ગેરહાજરીમાં જીવવાના નથી, એને કહેવાય પુનઃ પ્રાપ્ય સંસાધનો, જેનો એકવાર વપરાશ કર્યા પછી બીજી વાર આપણે એને મેળવી શકીશું। બીજું પુનઃ પ્રાપ્યનું ઉદાહરણ જોઈએ, દાખલા તરીકે કોલસો, પૃથ્વીના પેટાળમાં જેટલો રહેલો છે એટલો જ આપણને મળશે, ખનિજ તેલ પૃથ્વીના પેટાળમાં જેટલું છે એટલું જ આપણને મળશે, બીજી વાર બનતા એને વર્ષો, કરોડો વર્ષો લાગી જશે, બરાબર છે, તો એને અનવીનીકરણીય કહી શકાય। તો આવા સંસાધનો જેને આપણે ત્રીજા પ્રકારની અંદર જોયું, પુનઃ પ્રાપ્યતાના આધારે એના બે પેટા પ્રકાર પડે છે, પુનઃ પ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો, બરાબર છે। તો આજના વિડીયોની અંદર આપણે સંસાધનોના પ્રકાર જોયા, સંસાધનોના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે। પહેલું જેનું નામ છે માલિકીના આધારે સંસાધન, બીજું વિતરણ ક્ષેત્રના આધારે સંસાધન અને ત્રીજું પુનઃ પ્રાપ્યતાને આધારે સંસાધન। માલિકીના આધારે કેટલા પ્રકાર પડે છે? ત્રણ પ્રકાર પડે છે। પહેલું વ્યક્તિગત સંસાધન, બીજું રાષ્ટ્રીય સંસાધન, ત્રીજું વૈશ્વિક સંસાધન। વિતરણ ક્ષેત્રના આધારે કેટલા પ્રકાર પડે છે? ચાર પ્રકાર પડે છે। પહેલું સર્વસુલભ સંસાધન, બીજું સામાન્ય સુલભ સંસાધન, ત્રીજું વિરલ સંસાધન, ચોથું એકલ સંસાધન। પુનઃ પ્રાપ્યતાના આધારે કેટલા પ્રકાર પડે છે? બે પ્રકાર પડે છે। પહેલું પુનઃ પ્રાપ્ય સંસાધન, બીજું પુનઃ અપ્રાપ્ય સંસાધન। તો આજના વિડીયોની અંદર આપણે આટલું જ રાખીએ છીએ। આના આવતા અંકની અંદર આપણે જે ભણી ગયેલા સંસાધનોના ઉપયોગો, માલિકીના આધારે, કાચા માલના સ્ત્રોતના આધારે અને ત્રીજું શક્તિ સંસાધનના આધારે, આવા ત્રણ ઉપયોગો આપણે જોયેલા, એ વિડીયો અને આ વિડીયો જેની અંદર આપણે આજે સંસાધનોના પ્રકાર જોયા, આ બંનેને લગતી એક ઓનલાઈન એક્ઝામ લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે। જો આની પહેલાંનો વિડીયો સંસાધનોના ઉપયોગો તમે નથી જોયો તો ઉપર આઈ બટન ઉપર ફરી એકવાર કહું છું, ક્લિક કરો અને એ વિડીયો જોઈ લો અને ત્યારબાદ જ નીચેની ઓનલાઈન એક્ઝામ લિંક ઉપર ક્લિક કરી એક્ઝામ આપી લો, જેથી કરીને આપણને કેટલું આવડ્યું છે એ આપણને જાતે ખબર પડી જશે। તો ફરી એકવાર નવા કન્ટેન્ટ, નવા વિડીયો સાથે આપણે આવતારની અંદર મળીશું। ત્યાં સુધી સૌને ટાટા, બાય બાય, સી